નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. આજે હું તમને દૂધીના મુઠિયા બનાવતા શીખવાડીશ. તો દૂધીના મુઠિયામાં જોશે આપણને 4 કપ ભાખરીનો લોટ, 1 દૂધી જે મેં ખમણી લીધી છે, 1 કપ લીલું લસણ, 1 કપ ધાણા, 1 કપ તેલ, વઘાર માટે તેલ, 1 કપ મેથી, થોડાક આદુ મરચી ક્રશ કરેલા, 1 કપ બેસનનો લોટ, 1 ચમચી રાઈ, 2 ચમચી ધાણા જીરું, 1 ચમચી આખું જીરું, સપટી સોડા, 1 ચમચી ખાંડ, 2 ચમચી તલ, 1 ચમચી હિંગ, 1 ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, 2 લીંબુ, મીઠો લીમડો, સૂકા મરચાં અને તમાલપત્ર. તો ચાલો આજે મુઠિયા બનાવીએ. એક કાથરોટ લઈ તેમાં આપણે લોટ નાખીશું, બેસનનો લોટ નાખીશું, લીલા ધાણા નાખીશું, મેથી લીલી નાખીશું, લીલું લસણ, ખમણેલી દૂધી, આદુ મરચાં ક્રશ કરેલા, ધાણા જીરું, હળદર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ નાખીશું, મોણ દેવા તેલ, સોડા નાખી લીંબુ નીસવી દેવું. હવે બધું મિક્સ કરી અને લોટ બાંધી લેવો. થોડુંક પાણી નાખવું, પાણી નાખતું જાવું અને લોટ બાંધતો જાવું. આ રીતે મેં લોટ બાંધી લીધો છે. હવે આપણે તેને ઢોકળિયામાં પાણી નાખી અને મુઠિયા વાળી અને ઢોકળિયામાં મૂકી દઈશું. આ રીતે તેના મુઠિયા વાળવા. તે મેં બધા મુઠિયા વાળી લીધા છે. હવે આપણે તેને ગેસ શરૂ કરી અને ઢોકળિયું મૂકી તેને 15 થી 20 મિનિટ ચડવા દઈશું. પંદર 20 મિનિટ થઈ ગઈ છે. તો આપણા મુઠિયા સડી ગયા છે. હવે એને કટકા કરી તેલ ગરમ કરવા મૂકીશું. તેલ આવી જાય એટલે તેમાં રાઈ નાખવી, જીરું નાખવું, હિંગ નાખવી, મીઠો લીમડો, તમાલપત્ર અને મરચું નાખી થોડાક તલ નાખવા. મુઠિયા નાખી હલાઈ નાખ. આપણા મુઠિયા તૈયાર છે. આ રીતે મુઠિયા વઘારાઈ જાય એટલે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણા દૂધીના મુઠિયા.